નમસ્કાર ટેકનો ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હું બેલા સાબરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું। જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી આ ચેનલ પર આવતા દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે। જો તમે ટેકનો ગુજરાતના વોટ્સએપ ગ્રુપમાં જોડાવા ઈચ્છો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે। આ માટે તમે ચેનલનું અબાઉટ પેજ પણ વિઝિટ કરી શકો છો અથવા 8980939394 8980939394 પર સંપર્ક કરો। નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા વિડીયો સાથે। તો મિત્રો, ફરી એકવાર વોટ્સએપે તેના યુઝર માટે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ અપડેટ લોન્ચ કર્યા છે, તો આપણે આજે એના વિશે જોવાના છીએ। તો વોટ્સએપે એક વિડીયો મેસેજનું અપડેટ આપ્યું છે કે હવે વોઇસ મેસેજની જેમ તમે વિડીયો મેસેજ પણ વોટ્સએપની અંદર કરી શકશો। એમાં 60 સેકન્ડ સુધીનો વિડીયો મેસેજ તમે કરી શકો છો। તમારે જે વોઇસ મેસેજનું બટન આવે છે તો એ વોઇસ મેસેજના બટન ઉપર તમે ડબલ ટેપ કરશો એટલે એ વિડીયો મોડમાં ચેન્જ થઈ જશે અને પછી જે રીતે આપણે વોઇસ મેસેજ રેકોર્ડ કરીએ છીએ એવી જ રીતે આપણે વિડીયો મેસેજ રેકોર્ડ કરી શકશું। ઓકે, તો આ વિડીયો મેસેજનું એક અપડેટ છે અને બીજું એક ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ અપડેટ છે કે હવે આપણે એક જ વોટ્સએપની અંદર બે એકાઉન્ટ એટલે કે બે નંબરના વોટ્સએપ આપણે એક જ વોટ્સએપમાં ચલાવી શકશું। તો કેવી રીતે આપણે ચલાવશું એના વિશે જોવાના છે। તો હું વોટ્સએપ ઓપન કરું છું। WhatsApp. Verify your identity. Use your back. ઓકે, અહીંયા મેં વોટ્સએપ ઓપન કરી લીધું છે। વોટ્સએપ ઓપન કર્યા પછી જે લોકોને જો લેટેસ્ટ અપડેટમાં સેટિંગ બટન મળી ગયું હશે તો જમણી બાજુ ઉપર સેટિંગ બટન આવશે અને જો મિત્રોને અપડેટ નહીં મળ્યું હોય તો જ્યાં મોર ઓપ્શન આપણું આવે છે જમણી બાજુ ઉપર આવતું હતું ત્યાં, તો હું સેટિંગમાં જાઉં છું। Settings. You. અહીંયા સેટિંગ મેં ઓપન કરી લીધું છે। હવે અહીંયા બે રીતે આપણે એકાઉન્ટ એડ કરી શકીએ છીએ। હું સ્વાઇપ કરું છું લેફ્ટ ટુ રાઈટ। યુ Search. સર્ચ બટન, You. Button. યુ બટન, QR code. ક્યુઆર Button. કોડ। Sandip Rami. આ મારું પ્રોફાઇલ નામ બોલે છે તો આ પ્રોફાઇલ નામ ઉપર હું ડબલ ટેપ આપીશ। Add account. ઓકે, તો એને કીધું એડ એકાઉન્ટ। હવે હું એકવાર લેફ્ટ ટુ રાઈટ સ્વાઇપ કરીશ એટલે અત્યારે હાલનું મારું જે કરંટ એકાઉન્ટ છે એ બતાવશે। Sandip Rami plus 918980939394 username and phone number of currently selected account. ઓકે, અને હું ફરી સ્વાઇપ કરીશ એટલે મને એડ બટન મળશે। Add account button. Lets user create an additional account. Appears after already existing account. ઓકે, તો તમે એક આ રીતે કરી શકો છો અને બીજી ટ્રીક બતાવું તો અહીંયાથી બેક જઈશું। You. લેફ્ટ ટુ રાઈટ સ્વાઇપ કરીશ। Even though I set in profile, privacy, contact, start message, link devices, payments, account, security notifications, change number. ઓકે, તો અહીંયા એકાઉન્ટ સિક્યુરિટીનું ઓપ્શન છે તો આપણે એકાઉન્ટમાં ડબલ ટેપ કરશું। Account. ઓકે, મેં ડબલ ટેપ કર્યું તો અહીંયા પહેલાં મારું એકાઉન્ટ બતાવશે। Account. Security security notifications. સિક્યુરિટી ઓપ્શન છે, 2-step ટુ સ્ટેપ verification. વેરિફિકેશન, Change number. ચેન્જ નંબર, Request account info. રિક્વેસ્ટ એકાઉન્ટ ઇન્ફો Add account. અને એડ એકાઉન્ટ। એડ એકાઉન્ટમાં જઈશું Add account. તો સ્વાઇપ કરીશું। Sandip Rami plus 918980939394 username and phone number of currently selected account. ઓકે, ફરી એકવાર સ્વાઇપ કરીશ એટલે એડ બટન આવશે। Add account button. Lets user create an additional account. Appears after already existing account. ઓકે, તો આ એડ એકાઉન્ટ ઉપર આપણે ડબલ ટેપ આપશું। Loading. WhatsApp. ઓકે, તો અહીંયા હવે આપણે જે પ્લે સ્ટોરમાંથી વોટ્સએપ ઇન્સ્ટોલ કર્યું હોય અને આપણે લોગિન કરવા માટે જે આપણને લેઆઉટ બતાવે છે તો એ સેમ લેઆઉટ અહીંયા ઓપન થઈ ગયું છે। જોઈએ Read our આપણે privacy policy. પ્રાઇવસી Tap on પોલિસી agree છે। and privacy terms English. Agree and close button. Agree and continue button. અગ્રી એન્ડ કન્ટિન્યુ બટન ઉપર ડબલ ટેપ આપશું। WhatsApp. Showing dial keyboard. ઓકે, તો અહીંયા ડાયલ પેડ ઓપન થઈ ગયું છે। Plus. Editing. Phone number. Edit box. હવે આપણે અહીંયા જે મોબાઈલ નંબરથી બીજું એકાઉન્ટ એડ કરવું હોય એ મોબાઈલ નંબર લખી અને તમારે ઓટીપી આવશે અને જે રીતે આપણે ઓફિશિયલ વોટ્સએપ પહેલાં લોગિન કરતા હતા એવી જ રીતે સેમ પ્રોસેસ છે। તો આ રીતે હવે તમે એક જ વોટ્સએપની અંદર બે વોટ્સએપ એકાઉન્ટ વાપરી શકો છો।
તો જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો અન્ય મિત્રો સુધી આને જરૂર પહોંચાડજો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.